નમસ્કાર મિત્રો, હું ઇલેક્ટ્રિકમાં તમારું સ્વાગત છે। આજે આપણે સ્ટાર્ટર પેન બોર્ડ બનાવીશું। તેના માટે એક સ્ટાર્ટરની જરૂર પડશે। ત્યાર પછી આપણે બે 63 એમ્પિયરના ફ્યુઝ છે તેની જરૂર પડશે અને જે આ મિત્રો વાયર છે તે 4 mm ફ્લેક્સિબલ કેબલ છે, જેની મદદથી આપણે પેનલનું વાયરિંગ કરીશું। ત્યાર પછી આપણે તેમાં ફિટિંગ કરવાના છે બે 36 mfdના કેપેસિટર। મિત્રો આ છે એ બે ફેસ ઉપર મોટર ચાલશે અને આ છે સોકેટ, જેમાં ડાયરેક્ટ આપણે મોટરના કેબલ લગાવીશું। તો હવે મિત્રો આપણે તેના નિશાન કરી ફ્યુઝના નિશાન કરી અને સ્ક્રૂ લગાવીશું। તો તેના માટે સૌથી પહેલાં આપણે અને મિત્રો એક આ એમ્પિયર મીટર છે કે જે આપણે કેટલી મોટર લોડ લે છે તે બતાવે છે। તો સૌથી પહેલાં તો આપણે તેના નિશાન કરી લઈશું। નિશાન કરવા માટે આપણે સ્ટાર્ટરને ઓપન કરી લઈશું। ઓપન કરવા માટે ઉપરના બે સ્ક્રૂ હોય છે તેને ખોલી લેવાના। ત્યાર પછી તેમાં જે નિશાન આપેલા જ હોય છે તે મુજબ આપણે સ્ટાર્ટરને હોલ્ડ કરી લેવાના। સૌથી પહેલાં તો આપણે સ્ટાર્ટરને ચેક કરી લેવાનું કે સ્ટાર્ટર રેડી જ છે, ત્યાર પછી જ આપણે તેને આગળ કામ કરવાનું। હવે આપણે તેનું ટેસ્ટિંગ પણ થઈ ગયું છે। તો હવે આપણે તેમાં નિશાન કરી અને સ્ક્રૂ મારી દીધા છે। તો હવે આપણે વાયરિંગ કરીશું। તો વાયરિંગ કરવા માટે સૌથી પહેલાં ઉપરના ફ્યુઝમાં આપણે બ્લુ કલરનો વાયર છે તેને કનેક્ટ કરીશું। તેને કનેક્ટ કરવા માટે જે વાયર છે તેને વચ્ચેથી કટિંગ કરી અને એમ્પિયર મીટરમાં લગાવીશું। એમ્પિયર મીટરમાં એવી રીતે લગાવો કે જેથી વાયર લૂઝ ના રહે। લૂઝ રહેવાથી તે શોર્ટ સર્કિટ અથવા તો પાર્કિંગની સમસ્યા રહેતી હોય છે અને છેડા તમારા બળી શકે છે। તો આ રીતના આપણે બ્લુ જે છેડો છે તે એમ્પિયર મીટરમાં લગાવી દઈશું। બીજો બ્લુ કલરનો જે વાયર છે તેને પણ કટિંગ કરી અને એમ્પિયર મીટરમાં આ રીતના લગાવી દઈશું। તો તેવી જ રીતે બીજા કોન્ટેક્ટમાં લગાડવાનું, તેને પણ વ્યવસ્થિત અને સારી રીતે ફિક્સ કરવાનું, જેથી કરીને જે આપણો વાયર છે તે લૂઝ ના રહે। તો હવે આપણે આપણું જે બોલ છે તેને પાનાની મદદથી ફિટ કરી દીધું। હવે આપણે તેને વાયરની જગ્યા પ્રમાણે આપણે તેમાંથી કટિંગ કરી લઈશું, જેથી કરીને તેની વાયરને નીકળી શકે અને એમ્પિયર મીટર ફિટિંગ કરીને એમાં જગ્યા ન રહે। જગ્યા રહે તો મિત્રો કોઈ પણ જીવજંતુ અંદર જવાની સંભાવના રહેતી હોય છે। એટલા માટે આપણે તેમાં માત્ર જે વાયર જાય છે તેટલો જ હોલ કરીશું। તો હવે આપણું એમ્પિયર મીટર ફિટ કરી દીધું છે। હવે તેને આપણે સ્ટાર્ટરમાં પૂગે તે રીતના તેથી સહેજ મોટો વાયર રાખવાનો છે, જેથી કરીને શું થશે કે ક્યારે પણ ભવિષ્યમાં આપણો જે વાયર છે તે બળી જવાની કોઈ સમસ્યા આવે તો આપણે તેને વાયર તેમાંથી કટિંગ કરી અને પાછો લગાવી શકીએ। તો આ રીતના બ્લુ વાયર લગાવી દીધો છે। ત્યાર પછી આપણે વાયર જે છે તે રેડ વાયર લેશું અને પીળો વાયર મિત્રો વચ્ચે રાખીશું અને રેડ વાયર છે એ સાઈડમાં રાખીશું, જેથી કરીને આપણે જે લાલ અને બ્લુમાં આપણે ફેસ આપીશું તો તે કેવી રીતે પીળા છેડાને પાવર આપશે તે આપણે આગળ તમને હું બતાવીશ। તો લાલ કલરનો જે વાયર છે તેને પણ આપણે ફિક્સ કરી દીધો છે અને હવે આપણે યલો એટલે કે પીળો વાયર પણ આપણે ફિટ કરી છીએ। તો એ પણ આપણે વાયર ફિટિંગ થઈ ગયો છે। તો આ રીતના ત્રણ વાયરનું વાયરિંગ થઈ ગયું છે। હવે આપણે તેને કરવાનું એવું છે મિત્રો કે જે આપણો લાલ કલરનો વાયર છે તેને અને પીળા કલરને આ રીતના કટિંગ કરી નાખવાનું। વચમાં લાલ કલરનો વાયર છે તેને પણ તેના માપથી સહેજ મોટા પ્રમાણમાં કટિંગ કરી નાખશું, જેથી કરીને શું થશે કે જે આપણો વાયર છે તેમાં આપણે ડટ્ટો જે આપણી 36 mfdના કેપેસિટર છે તે લગાવીને અને પીળા છેડામાં આપણે
પાવર આપી શકીએ. એટલા માટે આ બે છેડા છે તેમાં આગળ ડટ્ટા લગાવીશું. તો કેવી રીતના લગાડવા એ પણ હું તમને સમજાવીશ. તો હવે આપણે વાત આવે છે જે મોટરના છેડા લાગશે તેના માટે સોકેટ આપેલું છે તેના માટેનું વાયરિંગ. તો એમાં આપણે લાલની સામે લાલ, બ્લુની સામે બ્લુ અને યલો એટલે કે પીળાની સામે પીળું વાયર રહે એ રીતના વાયરિંગ કરવાનું છે. અને જે આપણું વાયરિંગ બચે છે પીળું તેને પણ આપણે વચમાં લગાવી દઈશું. તો આ રીતના આપણું તને ફેસ જે બે ફેસમાંથી 3 ફેસ કર્યા છે તેનું વાયરિંગ થઈ ગયું છે. તો હવે આપણે તેને ફિક્સ કરી દઈશું. જે રબરનું છે તેમાં લગાવી દઈશું જેથી કરીને અંદર કોઈ જીવજંતુ ના જઈ શકે. તો આરામથી આપણું વાયરિંગ થઈ ગયું છે. હવે આમાં પણ આપણે તે જ રીતના કરીશું. બ્લુ વાયરને આપણે સાઈડમાં, લાલને સાઈડમાં અને વચ્ચે પીળો. પછી આપણો જે મોટરનો કેબલ આવતો હોય છે તેને પણ તે જ રીતના મારવાનું. પીળો, લાલ, પીળો અને બ્લુ RYB પ્રમાણે જ મારવાનું જેથી કરીને તમારી મોટર છે તે અવરી કે ન ફરવાનો પ્રોબ્લેમ હોય એ તે દૂર થઈ શકે. તો હવે આપણે કેપેસિટરના છેડા છે તે બંને કેપેસિટરને એકસાથે જોઈન્ટ કરી લઈશું. ત્યાર પછી આપણે રેડ કલર અને પીળો કલરના વાયરને આ રીતના લગાવી અને તેને ફિક્સ કરી અને ટેપ વડે તેને ચોંટાડી દઈશું જેથી કરીને શોર્ટ સર્કિટ થવાનો કોઈ ભય રહેતો નથી. અને જે આપણા કેબલ છે વધારાના તેને પણ ટેપ પટ્ટી મારી દઈશું જેથી કરીને છેડા આડાઅવળા થાય નહીં. હવે આપણું જે સ્ટાર્ટરનું ચેકિંગ કરીશું તો તમે જોઈ શકો છો કમ્પ્લીટલી ચેકિંગ થઈ ગયું છે અને આપણે તેને ઓન ઓફ કરવું એકદમ ઇઝી પડે છે. તો આ રીતના તમે ઘરે પણ વાયરિંગ કરી શકો છો. અને મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા જ વિડીયો જોવા માટે મારા ચેનલ ઉપર જાઓ અને તમને આવા વિડીયો મળી જશે. ધન્યવાદ. જય ભોલેનાથ.